कायदों के हथियार। रुजान जी, एक सवाल थाय कि हवे आ प्रकार ना जे किस्साओ छे दिवसे ने दिवसे वधी रह्या छे, आमा खास करीने हवे स्त्रीओए शुं करवानी जरूर छे? સૌથી પહેલા તો પહેલા તમે જે અર્બન ને રૂરલ ની વાત કરતા હતા એમાં મારે એવું કેવું છે કે હું કેટલા લોકોને અહીંયા અમદાવાદમાં જાણું છું, અમારા એક મારા ઘરે સર આવે છે, એમના બાજુવાળા એની પત્ની રોજ બિચારી માર ખાય છે, રોજ કમ્પ્લેન બી કરે છે, પેલા ભાઈ કહે છે કે ચલો અમે તમને હેલ્પ કરીએ, આપણે કમ્પ્લેન પોલીસમાં કરીએ, તો એ પેલી જતી કે ના આ તો મારું નસીબ છે ને આજ મારું જીવન છે ને મને મારી નાખશે મારો પતિ તો બી ચાલશે, રાઈટ? એટલે આ અર્બન ની વાત કરું છું. એ સામે રૂરલ ની અગર આપણે વાત કરીએ તો રૂરલ માં એવું નથી કે જાણકારી નથી, કારણ કે આજની તારીખમાં ગવર્મેન્ટે બધે નારી અદાલતો ચાલુ કરી છે, એટલે નારી અદાલત ઓબ્વિયસલી કોર્ટ સુધી નહીં જાય કારણ કે નારી અદાલત છે, પણ એનું કામ જ છે કે અહીંયા એ રીતે એ લેવલ પર સેટલ કરી દેવાનું તાકી બહેનો ત્યાં સુધી જાય નહીં. એટલે અલ્ટિમેટલી મારે પહેલા બી જે તમને કહ્યું હતું કે અગર બહેનોને પોતાના જાતને હેલ્પ કરવું છે તો કાયદા બી છે, હેલ્પ કરનારા બી છે, જ્યુડિશિયરી છે, એડમિનિસ્ટ્રેશન છે, પોલીસ છે, બધા છે, પણ એ બહેનને બહાર આવીને બોલવું પડશે, ના તો હવે એના નસીબમાં અગર એ વિચારશે કે મારા નસીબમાં છે તો વી એનીબડી કેનોટ હેલ્પ ઇટ. એટલે પોઈન્ટ પહેલો એ હતો. હવે જે તમારો ક્વેશ્ચન હતો કે હવે આના પછી આગળ શું, રાઈટ? દેટ ઇઝ વોટ યુ આર ટ્રાઇંગ ટુ, તો આના પછી આગળમાં મારે હજી કેવું છે કે ભલે આપણે આને ષડયંત્ર ગણીએ સુપ્રીમ કોર્ટનું આતે, મારે આમાં પડવું નથી, મારે એટલું જ કેવું છે કે બહેનોએ અવાજ ઉઠાવવાનો છે અને અગર એ લોકો સાથે કઈ બી અન્યાય થાય છે તો અવાજ ઉઠાવો, તાકી અગર તમે અવાજ નહીં ઉઠાવશો તો આજે તમે સહન કરો છો, કાલે તમારી દીકરી સમાજમાં એ મહિલાઓની ડર હશે. એટલે જ કહું છું, ના તમે જયારે અવાજ ઉઠાવો છો હવે થિંગ્સ આર ચેન્જિંગ, આઈ એમ સીઈંગ ધેટ પોઝિટિવ થિંગ, જેને કે તમે પ્રેસની જ એક્ઝામ્પલ લે, તમે પ્રેસ તરત નાનું બી કંઈક થાય છે તો તમે ઉભા રહી જાઓ છો, યુ આર ફાઇટિંગ, કારણ કે અત્યારે વચ્ચે પેલા બિચારા થોડા મેન્ટલ રિટાર્ડેડ બેન રસ્તા પર આખી પ્રેસ ઉભી રહી ગઈ બેન સાથે અને એમને હેલ્પ કરી, એટલે વોટ આઈ એમ એપ્રિશિએટિંગ. પછી બીજું કે જ્યુડિશિયરી અગર તમે રિયલ, એટલે કહ્યું કે દેટ લેટ્સ બી વેરી ઓનેસ્ટ, અગર પોલીસનો ઇમ્પોર્ટન્ટ રોલ છે, જ્યુડિશિયરનો છે, તો લોયરનો બી બહુ ઇમ્પોર્ટન્ટ રોલ છે, એટલે કારણ કે એક બહુ ઇમ્પોર્ટન્ટ પિલર છે, આપણે લોયરને બાયપાસ ના કરી શકીએ, એટલે એના માટે બી આપણે કંઈ કરવું પડશે. અને બહેનોને મારે આજની તારીખમાં ભલે તમે બૂમ પાડશો તમારા જાત માટે નહીં, પણ એટલીસ્ટ તમારી બીજી પેઢી માટે તમે બોલો, તમારી બીજી બહેન ના સહન કરે એટલા માટે બોલો, કારણ કે આજે આટલા સારા લોસ એટલે જ ખાલી આયા છે કારણ કે આજે બધા લોકો બૂમ પાડી છે બહેનો માટે ને બહેનોને પોઈન્ટ થી જોઈ રહ્યા છે. ટૂંકમાં સવાલ જો જવાબ બાકીશ, પુરુષને કદાચ ડર ઓછો હોય છે સમાજમાં એની છબી ખરડાય, પરંતુ મહિલાને તો ડર હોય છે કે મારી છબી ખરડાશે, તો આવી સ્થિતિમાં મહિલા શું કરે? ટૂંકમાં જવાબ આપીશ. કેમ કે આપણી સમાજની વ્યવસ્થા એવી છે કે સ્ત્રી પરણીને પુરુષને ત્યાં જાય એટલે એ હોશિયાળા જીવનની જ વાત કરે, એટલે એવા સમયે એને સતત આ ડર તો હોય જ કે જો હું મારા પતિ કે સાસરિયા વિરુદ્ધ આ કરીશ તો મારે ઘરની બહાર જતા રહેવું પડશે, કેમ કે ઘરમાં રહીને લડી નહીં શકે. અને આવા સમયે જ્યારે સ્ત્રીઓને માટે આ જે કાયદો હતો એ કાયદામાં પણ જ્યારે એને આ પ્રકારના રિલેક્સેશન થયા, એટલે હવે જે છે એને પહેલા તો આમ પણ એને સામાજિક ડર તો છે એની, હા એને એને સામાજિક ડર તો છે જ, અને એના કારણે માંડે બહાર આવતી થઈ હતી ત્યાં હવે ફરી પાછી બેક સ્ટેપ પર જશે. ખાસ કરીને મહિલાઓ જ આગળ આવવાની જરૂર છે અને મહિલાઓ જ સાચી રીતે આગળ આવવાની જરૂર છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશું. નમસ્કાર.